जय श्री कृष्ण मित्रों, આજે આપણે બનાવશું મવડી મંદિરમાં મળે એવી એકદમ નરમ મોંમાં જ મૂકતા ઓગળી જાય એવી સુખડી। આ સુખડી એવી સ્વાદિષ્ટ છે કે નાનાથી લઈને મોટા સુધીના કોઈ પણ ઉંમરના વ્યક્તિને ભાવશે। ચાલો બનાવવાનું શરૂ કરીએ। સૌ પહેલાં આપણે પોણા કપ એટલે કે 3/4 કપ જેટલું ઘી લઈશું। ઘી સરસ રીતે ગરમ થઈ જાય એટલે એમાં 1 કપ જેટલો ઝીણો ગોળ ઉમેરીએ। અહીંયા મેં ઓર્ગેનિક ગોળ લીધો છે અને એને કાતરી લીધો છે। તમે અહીંયા કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો। અહીંયા એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગોળ નાખ્યા પછી ગેસ ધીમો કરી દેવાનો અને એને સતત હલાવતા રહેવાનું, જેનાથી ગોળ સરસ ઓગળી પણ જશે અને એનો પાયો નહીં બને। અહીંયા આપણે ગોળનો પાયો નથી બનાવવાનો, ફક્ત એને ઓગાળવાનો છે। હવે તમે જોઈ શકો છો ગોળ સરસ રીતે ઓગળવા લાગ્યો છે। આ સમયે અહીંયા 3/4 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે। મેં અહીંયા આશીર્વાદ આટાનો ઉપયોગ કર્યો છે। તમે આ જગ્યાએ કોઈ પણ લોટનો ઉપયોગ કરી શકો છો। એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટ એક સાથે ન નાખવો। આપણે અહીંયા થોડો થોડો કરીને લોટ ઉમેરતા જઈશું, જેનાથી જરૂર મુજબ આપણે લોટને વધારી કે ઘટાડી શકીએ છીએ। અહીંયા આ સમયે તમારે ગેસ બંધ કરી દેવાનો છે। અહીંયા આપણી કઢાઈ ગરમ છે, એના કારણે લોટ શેકાઈ જશે। હવે આ મિશ્રણને કોઈ પણ ડીશમાં તમારે કાઢી લેવાનું છે। કાચની અથવા તો સ્ટીલની ડીશનો તમે ઉપયોગ કરી શકો છો। મારી પાસે અહીંયા અત્યારે કાચની ડીશ અવેલેબલ હોવાથી મેં કાચની ડીશની અંદર આ મિશ્રણને કાઢી લીધું છે। તમે જોઈ શકો છો કે આ લોટ એકદમ શેકાઈને ઘી ઉપર તરે એવી રીતે દેખાઈ રહ્યું છે। ધીમે ધીમે આપણે આ લોટને દબાવતા જઈશું અને એક સરખું સમાન લેવલ કરી લઈશું। તમે એક સરખું લેવલ કરવા માટે સ્ટીલની વાટકીનો પાછળનો ભાગ અથવા તે સ્પેક્ટ્યુલાની મદદ લઈ શકો છો। અહીંયા ચક્કાની મદદથી તમે રેક્ટેંગલ કે ડાયમંડ કોઈ પણ શેપમાં તમે એના ભાગ પાડી લો અને પછી તૈયાર છે તમારી ગરમા ગરમ મવડીમાં મળે તેવી મોંમાં જ મૂકતા ઓગળી જાય એવી સુખડી। વધુ આવી સ્વાદિષ્ટ વાનગીઓ જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો। તો મળીએ આપણે નવા વિડીયો સાથે। જય શ્રી કૃષ્ણ।